કેશોદ તાલુકાના અજાબમાં દિવ્યાંગ અને મંદબુદ્ધિ ધરાવતા બાળકોને બટુક ભોજન કરાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો। અજાબ ગામ ખાતે શ્રીજી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ મેંદરડા સંચાલિત શાળામાં દિવ્યાંગ અને મંદબુદ્ધિ ધરાવતા બાળકોને રાખી શિક્ષણ આપવામાં આવે છે। આ સંસ્થાના બાળકોને અજાબમાં રહેતા કલ્પેશભાઈ વાઢિયા દ્વારા બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું। ट्रस्ट मेंदड़ा अति गंभीर दिव्यांग बाळकों की संस्था है। आज अजाब गाम में कल्पेशभाई एमना घरे बोलावी અને 21 જેટલા દિવ્યાંગ બાળકોને ભોજન કરાવ્યું છે અને મેંદરડામાં આ સંસ્થામાં અતિ ગંભીર વિકલાંગ બાળકો 21 જેટલા આશ્રય રહી રહ્યા છે અને અંદાજે વર્ષ દિવસથી આ સંસ્થા મેંદરડામાં કાર્યરત છે। અને આ કલ્પેશભાઈનો અમારી સંસ્થા વતી હું જોશી કૌશિક અને ઉપપ્રમુખ ડૉક્ટર ભવન વ્યાસ આભાર માનીએ છીએ।